હવે આપણે લિસ્ટમાં રહેલી થોડી મેથડ્સ વિશે ડિસ્કશન કરીશું. સૌથી પહેલી મેથડ છે ધેટ ઇઝ અપેન્ડ. અહીંયા આપણે પહેલા લિસ્ટ એ પ્રિન્ટ કરી દઈએ. આપણી પાસે બે લિસ્ટ છે. એ લિસ્ટમાં 4 ફ્રૂટ્સના નામ છે, બીમાં 2 ફ્રૂટ્સના નામ છે. લિસ્ટ એ ને આપણે પ્રિન્ટ કરીએ છીએ. 4 ફ્રૂટના નામ આપણને ડિસ્પ્લે થાય છે. ઓકે, હવે અહીંયા હું ઇન્ડિવિડ્યુઅલી અપેન્ડ કરીને એક ફંક્શન લખીશ અને અહીંયા હું નામ લખીશ મેંગો. ઓકે, મેંગો આપણા લિસ્ટમાં નથી એટલે આપણે અપેન્ડ કરીને લખીએ છીએ મેંગો. તો આ રીતે લખવાથી કે અહીંયા આપણે લખીએ ને અહીંયા એ ને પ્રિન્ટ કરીએ. ઓકે, તો આ જે ફંક્શન જે છે એ કંઈ આઉટપુટ આપતું નહોતું એટલે આપણને અહીંયા પ્રિન્ટમાં એનું કંઈ ડિસ્પ્લે થતું નહોતું આઉટપુટ. ઓકે, આ જે ફંક્શન જે આપણે કહીએ છીએ ધેટ ઇઝ એકચ્યુઅલી અ મેથડ. ઓકે, એ ઓબ્જેક્ટ ઉપર એ ઓપરેટ કરે છે અને એ મેથડ છે બીકોઝ ઇટ ઇઝ એક્સેસ્ડ બાય અ ડોટ ઓપરેટર. તો ડોટ ઓપરેટર છે એ આ ઓબ્જેક્ટ ઉપર વર્ક કરે છે. જ્યારે અપેન્ડ લખવામાં આવે છે અને મેંગો લખીએ છીએ આપણે, તો આ જે લિસ્ટ છે એ આખું મોડિફાઈ થાય છે. ઓકે, અને જેટલી બીજી મેથડ આપણે ડિસ્કસ કરીશું એમાં પણ લિસ્ટ જે છે એ મોડિફાઈ થશે. જે ફંક્શન આપણે યુઝ કરતા હતા, સપોઝ કે લેન્થ ફંક્શન, સમ ફંક્શન, મીન, મેક્સ, ઓકે, સોર્ટ ફંક્શન, એ બધા ફંક્શન જે છે એ લિસ્ટની એક અલગ કોપી આપણને ડિલિવર કરતા હતા. જ્યારે આ જે છે એ મેથડ છે તો એ ઓરિજિનલ ઓબ્જેક્ટને ચેન્જ કરશે. અપેન્ડ મેથડ આપણે જ્યારે યુઝ કરીએ છીએ તો એ મેથડથી એમાં મોડિફિકેશન આવે છે. એમાં મેંગો કરીને એક મેમ્બર એડ થાય છે, 5મો મેમ્બર, અને એ હવે મોડિફાઈ થઈને 5 મેમ્બર વાળું લિસ્ટ બની જાય છે. જેને આપણે પ્રિન્ટ કરીએ એટલે આપણને 5 મેમ્બર અહીંયા સ્ક્રીન ઉપર પ્રિન્ટ થયેલા દેખાય છે. ઓકે, તો મેથડ જે રીતે વર્ક કરે છે એ પહેલા આપણને સમજાવવું જોઈએ. ઓકે, તો હવે અપેન્ડ જેવી બીજી એક એક્સટેન્ડ કરીને મેથડ છે, એ ડોટ એક્સટેન્ડ. ઓકે, જે ઇનપુટમાં એક ઇટરેબલ માંગે છે. અહીંયા ડિસ્પ્લે થાય છે ઇટરેબલ. ઓકે, ઇટરેબલ એટલે એકથી વધારે એલિમેન્ટ હોય એ ટાઈપનો પાયથનનો ઓબ્જેક્ટ કે જેને ઉપર ઇટરેશન કરી શકાય. પહેલો મેમ્બર, બીજો મેમ્બર, ત્રીજો મેમ્બર, એ રીતે ઇટરેશન કરી શકાય. ધેટ ઇઝ ઇટરેબલ. ઓકે, તો અહીંયા બી જે છે એમાં એક નાનું લિસ્ટ છે કે જેમાં 2 જ મેમ્બર છે. તો બી જે લિસ્ટ છે ધેટ ઇઝ એન ઇટરેબલ લિસ્ટ. તો બી લિસ્ટને આપણે અહીંયા ઇનપુટમાં આપી શકીએ. તો એક્સટેન્ડ મેથડથી શું થશે કે એનાથી આ 2 મેમ્બર એક સાથે એ લિસ્ટ સાથે જોડાઈ શકશે. એ અપેન્ડ મેથડથી શું થતું હતું કે સિંગલ મેમ્બર આપણે એડ કરી શકતા હતા. જ્યારે અહીંયા 2 મેમ્બર છે, 2 ની બદલે 20 મેમ્બર પણ હોઈ શકે. તો 20 મેમ્બર એક સાથે એ લિસ્ટમાં એડ થઈ જશે. ઓકે, તો એક્સટેન્ડ મેથડ એ થોડી પાવરફુલ મેથડ છે અપેન્ડ મેથડ કરતા, અને એ રીતે એને યુઝ કરવા માટે એમાં એક લિસ્ટ ટાઈપનો ડેટા જોઈએ કે જે અહીંયા બી લિસ્ટમાં છે આપણી પાસે. તો હવે જોઈએ કે આપણે જે વાત કરી એવું એડિશન આ 2 એલિમેન્ટનું એમાં થાય છે કે નહીં. એમાં ટોટલ 4 એલિમેન્ટ હતા. એમાં એક મેંગો આપણે એડ કર્યું તો 5 એલિમેન્ટ થયા. પછી બીજા 2 એલિમેન્ટ આપણે એડ કરીએ છીએ તો 7 એલિમેન્ટ થવા જોઈએ કુલ, જ્યારે આપણે એને ફાઇનલી પ્રિન્ટ કરીએ ત્યારે. ઓકે, તો રન કરીને જોઈએ હવે, અને બધા ક્રમમાં આવવા જોઈએ. તો સૌથી પહેલા બનાના, એપલ, સ્ટ્રોબેરી અને ઓરેન્જ. બનાના, એપલ, સ્ટ્રોબેરી અને ઓરેન્જ એ ઓરિજિનલ એલિમેન્ટ્સ છે. પછી મેંગો આવવું જોઈએ તો મેંગો આવે છે, અને પછી પાઇનેપલ અને કીવી આવવા જોઈએ
પાઇનેપલ અને કીવી આવે છે અને ટોટલ 7 મેમ્બર થાય છે. ઓકે, તો આ રીતે એક્સટેન્ડ અને અપેન્ડ એ બે મેથડ ખૂબ જ યુઝફુલ છે, જે આપણા લિસ્ટને ગ્રો કરવા માટે આપણને કામમાં આવે છે. ઓકે, હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે લિસ્ટમાંથી એલિમેન્ટ્સ રિમૂવ કરવાની મેથડ્સ જોઈશું.